मॉर्निंग मित्रों, अपने कालना लेक्चर नी अंदर वेलेंस बॉन्ड थियरी, संयोजकता बंधन सिद्धांत अने एनी अंदर आपणे टोटल चार मुद्दाओं ने थियरी बेज में जोया था अने आपणे आ एक एक्जाम्पल पण जोयुं हतुं के जेनी अंदर एक संकीर्ण आप्युं छे जेमां धातु आयनना सौ प्रथम आपणे ऑक्सीडेशन आंक गोईतो हतो, त्यार पछी एनी इलेक्ट्रॉन रचना जोई, इलेक्ट्रॉन रचना उपरथी एनी ऑक्सीडेशन अवस्था वाळी जे इलेक्ट्रॉन रचना छे ए जोई, पछी प्रबळता अनुसार लिगेंड नुं वर्गीकरण आपणे त्रीजा पॉइंटनी अंदर जोयुं हतुं, ए मुजब अहींया प्रबळ लिगेंड हतो तो इलेक्ट्रॉननी फेर गोठवणी आपणे कई रीती ने एना उपरथी आपणने संकरण मळ्युं हतुं। तो तमने लोकोने आ ख्याल हतुं के भाई आना उपरथी आपणने शुं मळी शकशे, तो संकरण मळे तो एना उपरथी आकार पण सीधी खबर पड़ी जाय, चुंबकीय गुण आपणने जे आ इलेक्ट्रॉन रचना हती एना उपरथी सीधी ज खबर पड़ी गई कि भाई आ युग्मित इलेक्ट्रॉन हता, तो अहींया प्रतिचुंबकीय बनी शके। भ्रमणनो प्रकार कोना उपरथी खबर पड़ी जाए तो अहींया डी कक्षक जो आगळ होय संकरणमां तो आ नीचू भ्रमण कहेवाय अने एस होय तो ऊंचू भ्रमण कहेवाय, एवुं आपणे काले शीख्या था बराबर। अने आना उपरथी संकीर्णनो प्रकार जो नक्की करवानो होय तो संकीर्ण नो प्रकार शुं बनी जाए तो नीचू भ्रमण होय तो भ्रमण युग्मित संकीर्ण कहेवाय। आ तमारे याद राखवानुं हतुं, एमसीक्यू नी अंदर पूछाय तो आटली तो खबर होवी जोईए बराबर। हवे बाकी जे आगळ वधवानुं हतुं, मैं तमने कीधुं हतुं के आपणे एक्जाम्पल जोवाना छे, तो हवे आपणे जोईए एक्जाम्पल नंबर बे के जेनी अंदर आज पद्धति अनुसार बीजा कया कया संकरण बनी शके छे, कई रीते बनी शके छे बराबर जोईए आपणे। तो अपनी पास संकीर्ण एक आपेलू है Fe F6 3 माइनस, Fe F6 3 माइनस हो तो सौथी पहला आपणे शुं गोतवानो आवशे, Fe नो ऑक्सीडेशन आंक गोतवानो आवशे। तो Fe नो ऑक्सीडेशन आंक अहींया कई रीते गोतशू तो आ तमने बहु सरल रीते आवडे छे, कई रीते तमे फाइंड आउट करी शको, Fe वत्ता शुं आवशे 6 mols of F बराबर इज इक्वल टू शुं आवशे अहीं -3 बराबर। तो पछी शुं आवशे अहीं Fe वत्ता 6 F नो वीजभार तमने लोकोने खबर छे शुं आवशे अहीं -1 ज आवशे बराबर इज इक्वल टू शुं आवशे -3। हवे आ -6 छे ई कई बाजू जाशे, जमणी बाजू जाय तो ऑक्सीडेशन आंक Fe नो अहीं शुं वधशे, सीधे सीधे ज आपणे लखीए तो Fe इज इक्वल टू -3 + 6 बराबर इज इक्वल टू शुं थई जाशे +3 એટલે Fe નો ઓક્સિડેશન આંક અહીંયા શું બન્યો આપણે +3 બન્યો છે। તો હવે સાદી Fe ની ઇલેક્ટ્રોન રચના મેં તમને કાલે કીધું હતું કે પાકી કરીને આવજો, આઈ હોપ તમે લોકોએ કરી જ હશે, દાયા છોકરાઓ છો એટલે બરાબર। તો Fe નો પરમાણુ ક્રમાંક સૌથી પહેલા શું છે, 26 છે તો બરાબર। 26 નંબરની ઇલેક્ટ્રોન રચનામાં આર્ગોન આવશે આગળ, આર્ગોન 3d6 અને 4s2, આર્ગોન 3d6 4s2 બરાબર। તો પેલા 4s2 માં આપણે બે ઇલેક્ટ્રોન ભરી દઈએ એટલે 18 અને 2 20 થઈ ગયા। હવે આની અંદર ઇલેક્ટ્રોન ભરવાના હોય તો 21 22 23 24 25 અને અહીંયા આવશે 26 બરાબર। આ રીતના આપણે ભરી શકાશે। 4p આ જગ્યાએ અત્યારે શું છે, ખાલી છે। હવે Fe+3 ની ઇલેક્ટ્રોન રચના લખી તો શું થાય, તો બાહ્યતમ કક્ષાના જે 3 ઇલેક્ટ્રોન છે અહીંયા છૂટા કરવાના છે, એનું કારણ શું કે +3 ચાર્જ હોય, +ચાર્જ હોય તો શું થાય, 3 ઇલેક્ટ્રોન છૂટા પડે। તો કયા 3 ઇલેક્ટ્રોન, બાહ્યતમ કક્ષા 4s ના 2 ઇલેક્ટ્રોન જશે અને છેલ્લે ભરાયેલો કયો ઇલેક્ટ્રોન, આ જે ઇલેક્ટ્રોન હતો એ જશે। તો હવે અહીંયા કઈ રીતના ઇલેક્ટ્રોન ભરી શકાશે, તો માત્ર ને માત્ર વધશે કેટલા, અહીંયા અત્યારે 5 ઇલેક્ટ્રોન ટોટલ વધશે બરાબર, બાકીના બધા ત્યાંથી નીકળી જશે। હવે શું જોવાનું છે, તો ભાઈ ફ્લોરિન જે લિગેન્ડ છે એ કેવા પ્રકારનો લિગેન્ડ છે, તો બે જ પ્રકાર આવે, નિર્બળ અને પ્રબળ। તો આપણે ભણી ગયા છીએ NH3 સાયનાઇડ, NH3 CN અને CO, આ જે 3 છે એ જ માત્ર એવા લિગેન્ડ છે કે જે પ્રબળ લિગેન્ડ તરીકે આપણે ઓળખીએ છીએ, બાકીના બધા કેવા હશે, નિર્બળ લિગેન્ડ બરાબર। તો અહીંયા ફ્લોરિન છે કેવો છે, નિર્બળ લિગેન્ડ છે, તો ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી થશે કે નહીં, નો જ થાય ને, નિર્બળ લિગેન્ડમાં ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી થતી નથી બરાબર। ત્યાર પછી તો Fe+3 ની અંદર ફેર ગોઠવણી ન થાય તો ઇલેક્ટ્રોન કેવી રીતના રહેશે, તો આમનો જ રહેશે 1 2 3 4 અને 5। તો હવે ફ્લોરિનના ઇલેક્ટ્રોન કેવી રીતના, ફ્લોરિન પોતે જે Fe સાથે જોડાયેલો છે એ કઈ રીતે જોડાયેલો છે, તો ફ્લોરિન લિગેન્ડ છે તો પોતાના ઇલેક્ટ્રોન ડોનેટ કરીને જોડાયેલા હોય બરાબર। કેટલા ફ્લોરિન છે, 6 છે, તો એક
Fe ને ઇલેક્ટ્રોન આપ્યો હોય એક પોતાનો, એક Fe ને આપ્યો હોય એક પોતાનો, આ રીતના ટોટલ છ ફ્લોરિન છે. તો જો ટોટલ ચાર ફ્લોરિન થઈ ગયા, પાંચ અને છ. હવે આમનામ જ જોઈને સીધી ખબર પડી જાય કે આ જે ક્રોસ ક્રોસ છે એ કોની કઈ કઈ કક્ષકની અંદર આપેલા છે. તો એક S કક્ષકમાં છે, પછી ત્રણ P કક્ષકમાં છે અને બે D કક્ષકમાં છે. તો આના ઉપરથી સીધી જ આપણને ખબર પડી ગઈ કે આના ઉપરથી અહીંયા સંકરણ આપણે નક્કી કરવું હોય તો સંકરણ શું નક્કી થઈ શકે, તો S P3 અને D2 સીધું સંકરણ બની ગયું. SP3 D2 આકાર કેવો બની શકે? અષ્ટફલકીય બની શકશે. અષ્ટફલકીય ચુંબકીય ગુણ કેવો બનશે? જો પાંચે પાંચ અયુગ્મિત છે, અયુગ્મિત હોય તો ચુંબકીય ગુણ કેવો બનશે? અનુચુંબકીય. અનુચુંબકીય ભ્રમણનો પ્રકાર કેવો હશે? તો એસ કક્ષક હોય આગળ તો આપણે ભણી ગયા છીએ ઊંચું ભ્રમણ. તો ઊંચું ભ્રમણ હોય તો સંકીર્ણનો પ્રકાર શું બનશે? અહીંયા ભ્રમણ મુક્ત સંકીર્ણ. બરાબર. હવે આપણે જોઈએ ત્રીજું એક્ઝામ્પલ. એટલે બધામાં થોડોક થોડોક ડિફરન્સ છે અને આપણે દરેક સંકીર્ણ સંયોજન એવા પ્રકારના લેવા છે કે જેમાં આપણે સંકરણ જેટલા મેં આગળ ઓલા જે ટેબલમાં કીધા હતા ગ્રીન કલરના ચાર એસપી થ્રી ડીએસપી ટુ પછી એસપી થ્રી ડી ટુ અને ડી ટુ એસપી થ્રી આ ચારે ચાર પ્રકારના આપણે સંકીર્ણના એક્ઝામ્પલ અહીંયા આપણે આજે ભણવાના છીએ. તો આ એક્ઝામ્પલ ટુ હતું. પહેલામાં આપણે ડી ટુ એસપી થ્રી સંકરણ જોયું હતું, આની અંદર એસપી થ્રી ડી ટુ જોયું છે. હવે આના પછીનું સંકરણ આપણે જોઈએ. હવે આની અંદર શું વાત આવશે એ આપણે આગળ વધીએ. NiCl4 2 માઇનસ આવું કંઈક સંકીર્ણ આપેલું છે, NiCl4 2 માઇનસ. તો સૌથી પહેલા આપણે શું જોશું? Ni નો ઓક્સિડેશન આંક કઈ રીતના ફાઇન્ડ કરશું? તો તમને લોકોને હવે આવડે છે. શું કરશું? અહીંયા Ni વત્તા 4 Cl ઇઝ ઇક્વલ ટુ માઇનસ 2. Ni વત્તા 4 Cl નો વીજભાર માઇનસ 1 બીજું માઇનસ 2. Ni ઇઝ ઇક્વલ ટુ શું થશે? આ માઇનસ ફોર પેલી બાજુ જતો પ્લસ ફોર, અને તેથી આપણને શું મળી જશે? Ni નો ઓક્સિડેશન આંક કેટલો મળશે? અહીંયા પ્લસ ટુ. Ni નો ઓક્સિડેશન આંક આપણને સીધો જ મળ્યો છે પ્લસ ટુ. તો હવે ઇલેક્ટ્રોન રચના શું બનશે? ઇલેક્ટ્રોન રચના અહીંયા Ni Z ઇઝ ઇક્વલ ટુ 28 છે અહીંયા પરમાણુ ક્રમાંક. તો AR 3D8 4S2 આવી કંઈક ઇલેક્ટ્રોન રચના થાય તમે પાકી કરી છે. સૌથી પહેલા ઇલેક્ટ્રોન ક્યાં ભરાશે? 28 છે તો આપણે સૌથી પહેલા બે ઇલેક્ટ્રોન આની અંદર ફિલઅપ કરી દઈએ, એટલે 18 ને 2 20. હવે 28 છે તો કમ્પ્લીટ કેવી રીતના કરશું? આ 21 22 23 24 અને 25 પછી 26 27 અને 28. બરાબર. આ રીતના ટોટલ ઇલેક્ટ્રોન ફિલઅપ થઈ શકે. તો Ni પ્લસ ટુ છે, ઓક્સિડેશન આંક અહીંયા આપણે કેટલો જોયો કે પ્લસ ટુ છે. તો બે ઇલેક્ટ્રોન ક્યાંથી છૂટા પડશે? બાહ્યતમ કક્ષામાંથી બે ઇલેક્ટ્રોન છૂટા પડશે. તો હવે આપણે જોઈએ કે કયા બે ઇલેક્ટ્રોન છૂટા પડવા જોઈએ. અહીંયા ફોરેસ્ટના ઇલેક્ટ્રોન છૂટા પડશે, બાકીના બધા ઇલેક્ટ્રોન એઝ ઇટ ઇઝ થ્રી ડીની અંદર પડ્યા રહેશે. તો આપણે આને કઈ રીતના લખશું? તો આ બે ઇલેક્ટ્રોન નીકળી જાય તો હવે અહીંયા કેવી રીતે લખાશે? આઠ ઇલેક્ટ્રોન આ જ રીતે લખાય, એમાં કોઈ ડિફરન્સ નથી. જે રીતે હતા એને જ આઠ ઇલેક્ટ્રોન રહેશે, કેમ કે આ બાહ્યતમ કક્ષાના બહારની કક્ષાના બે ઇલેક્ટ્રોનો છૂટા પડ્યા છે. ત્યાર પછીનું ત્રીજું સ્ટેપ આપણું શું હશે? તો ભાઈ ક્લોરિન છે એ કેવો લિગેન્ડ છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ક્લોરિન છે એ નિર્બળ લિગેન્ડ છે. તો ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી થશે કે નહીં? નિર્બળ લિગેન્ડ હોય તો હમણાં જોયું ફેર ગોઠવણી ક્યારેય થઈ શકતી નથી. તો આપણે શું કરશું? તો આ Ni2 પ્લસ ની જે ઇલેક્ટ્રોન રચના છે એઝ ઇટ ઇઝ લખી નાખશું ફરી પાછી. AR 3D8 આ જ રીતના આવશે, AR 3D8. પણ ઇલેક્ટ્રોન કઈ રીતના ભરવાના? પહેલા સિંગલ પછી યુગ્મીકરણ. બરાબર. તો હવે સંકરણ કરવાનું છે. તો આની અંદર આપણે ખાસ જોઈ શકશું કે ક્લોરિન જે છે એની સંખ્યા કેટલી છે, એટલે કે લિગેન્ડની સંખ્યા નિકલ સાથે જે જોડાયેલા છે એની સંખ્યા ટોટલ ચાર છે. તો આપણે અહીંયા શું કરશું? તો ટોટલ ચાર જગ્યાએ આપણે સ વર્ગ સ સંયોજક બંધ બનાવવાના છે. તો ફોરેસ્ટની અંદર ક્લોરિન બંધ બનાવશે, પછી બાકીના જે ત્રણ ક્લોરિન છે એ ક્યાં આવશે? ફોર પીની અંદર. બરાબર. તો અહીંયા સીધું જોઈ શકાય ચારે ચાર ક્લોરિન છે, એક ઇલેક્ટ્રોન કોનો હોય? ક્લોરિનનો પોતાનો, અને એક શું કરશે? આ આગળનો ઇલેક્ટ્રોન એક છે એ નિકલને ડોનેટ કરેલો હોય, એટલે સ વર્ગ સ સંયોજક બંધથી બંધારણ બનેલું હોય. તો અહીંયા સંકરણ આપણે બતાવવું હોય તો શું થાય? એસ અને પી થ્રી.
છે બહુ જ સિમ્પલ, આગળ 4D દોરેલી છે પણ એની કાંઈ જરૂર નથી બરાબર, આગળ ક્યારેક આવશે ત્યારે આપણે જોતા જશું. જોકે આની પેલાનું એક્ઝામ્પલ જ હમણાં તમે જોયું ને કે SP3D2, તો એમાં ડી 4D કક્ષકની જરૂર પડી. ખાલી ભરાયેલી કક્ષકો હોય, તમને લોકોને એવું ખબર જ છે કે 3 નંબરની કક્ષામાં આવી જાવ તો 3 નંબરની અંદર કોણ હોય, 3S 3P 3D, 3 કક્ષકો હોય. સેમેસ 4 નંબરના સ્લેબમાં આવી જાવ તો 4S 4P અને 4D બધી જ હોય, ભલે ને અમુકમાં ઇલેક્ટ્રોન હોય, ખાલી પડેલી તો હાજર હોય ને. તો ખાલી પડેલી હાજર હોય તો એમાં તમે સામેથી બંધ બનાવીને જોડાઈ તો શકીએ જ, પોતાના ભલે ઇલેક્ટ્રોન ના હોય, ભાગીદારી કરવાની અહીં ક્યાં જરૂર છે. લિગેન્ડ પોતાના ઇલેક્ટ્રોન ડોનેટ કરીને પણ બંધ બનાવી શકે છે, અને અહીંયા એ જ કરેલું છે. 4 ક્લોરીને 1-1 ઇલેક્ટ્રોન નિકલને ડોનેટ કર્યો છે, અને એક પોતાનો છે, એટલે અહીંયા આપણે ડબલ ક્રોસ એટલા માટે કર્યા છે. પણ એક એસ પ્રકાર અને એક 3P પ્રકારની કક્ષક સાથેનું અહીંયા સંમિશ્રણ છે. તો સંકરણ આપણે સીધું જ અહીંયા લખીએ, શું થશે, સંકરણ SP3. ભૂમિતિ કેવી થશે, અહીંયા સમ ચતુષ્ફલકીય, સમચતુષ્ફલકીય. ચુંબકીય ગુણ, જો અહીંયા 2 ઇલેક્ટ્રોન એવા છે કે જે અયુગ્મિત છે, હવે માત્ર 1 અયુગ્મિત હોય ને તો પણ ચુંબકીય ગુણ કેવો થાય, અનુચુંબકીય. ચુંબકીય ગુણ કેવો રહેશે, અનુચુંબકીય. ભ્રમણનો પ્રકાર, જો ડી કક્ષકમાં એક પણ લિગેન્ડ આવ્યો નથી, અધરવાઇઝ બીજી રીતે જોઈએ તો આગળ એસ કક્ષક છે તો ભ્રમણ કેવું હોય, હંમેશા ઊંચું ભ્રમણ બરાબર, ઊંચું ભ્રમણ. ત્યાર પછી સંકીર્ણનો પ્રકાર, તો સંકીર્ણનો પ્રકાર કેવો રહેશે, ભ્રમણ મુક્ત સંકીર્ણ. ખબર પડી ગઈ, બહુ સિમ્પલ છે. આગળ મેં તમને ટેબલમાં આખે આખું ભણાવેલું જ હતું, અને તમે આ વધારાનું એક્ઝામ્પલ જોયું કે જેમાં સંકરણ SP3 બન્યું. હવે આપણે એક સંકરણ બાકી રહ્યું છે, DSP2 બરાબર, તો એ જોઈએ. DSP2 સંકરણ કઈ રીતના થાય છે, એના માટેનું એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર 4 કઈ રીતના આવશે જોઈએ. CuCN4 2-, જો સાયનાઇડ પ્રબળ લિગેન્ડ આવ્યો, આપણે આગળ જ વાત થઈ હતી કે પ્રબળ લિગેન્ડ હોય તો શું થાય, નિર્બળ લિગેન્ડ હોય તો શું થાય. હવે અહીંયા જોવાનું છે કોપરનો ઓક્સિડેશન આંક, CuCN4 2- હોય તો આમને જોઈને જ ખબર પડી જાય, છતાં આ તો જોઈએ છીએ. Cu + 4 mols of CN = -2, તેથી અહીંયા શું આવશે, Cu + 4, સાયનાઇડનો વીજભાર કેટલો, -1, અહીંયા શું આવશે, -2, તેથી Cu + શું આવશે અહીંયા, -4 = -2, તો Cu = શું થઈ જાય, +2. હવે આ તો હવે તમને ગણતા આવડી ગયું છે એક્ઝેક્ટલી બરાબર. હવે આપણે એનાથી આગળ વધીએ કે ભાઈ કોપરની સાદી ઇલેક્ટ્રોન રચના શું થઈ શકે. તો કોપરનો નંબર કેટલામો છે, પેલા તો 29 નંબરનું કોપર છે. 29 નંબરનું કોપર હોય તો એની અંદર શું આવશે, આર્ગોન શું આવશે, 3D9 અને 4S2. 29 નંબરનું છે ને, તો આર્ગોનનો 18 નંબર, 18 ને 2 = 20, પછી શું આવશે, 21 22 23 24 25 26 27 28 અને 29 બરાબર છે. હવે આગળ વધીએ તો આની અંદર શું આવશે, લિગેન્ડની ફેર ગોઠવણી કરવાની છે કે નહીં એ જોઈએ. Cu2+ છે તો 2 ઇલેક્ટ્રોન ક્યાંથી દૂર થશે, ખાલી 4S માંથી જ 2 ઇલેક્ટ્રોન દૂર થશે. 4S માંથી જ 2 ઇલેક્ટ રોન દૂર થાય છે તો આપણે શું બની શકશે આની અંદર, આ રીતના થશે, 2 જ ઇલેક્ટ્રોન જાય ને 4S ના જ 2 ઇલેક્ટ્રોન જશે, એટલે CuCN4 2-. સેમ એઝ આની અંદર પણ પેલું આગળનું એક્ઝામ્પલ જોયું એના જેવું જ આપણને થોડું ગમતું દેખાય છે બરાબર. એટલે તમે આમાં DSP2 સંકરણ જો કરવું હોય તો આપણે અહીંયા તમે એક બીજું બંધારણ લઈ શકો, આની અંદર જે સંકીર્ણ બનવાનું છે એ કેવું હશે, તો અહીંયા Cu2+ સાથે જે સાયનાઇડ જોડાયેલો છે એ કેવો લિગેન્ડ છે, પ્રબળ લિગેન્ડ છે, તો ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી કરતા. પણ ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી કરવી ક્યાં, 9 ઇલેક્ટ્રોન છે તો અહીંયા બાકીનાનું તો યુગ્મીકરણ થયું છે, 9માં ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ થઈ શકે એમ નથી બરાબર. અહીંયા આપણે ટોટલ 9 ઇલેક્ટ્રોન બતાવવાના, તો 9 ઇલેક્ટ્રોન તો છે, 2, 4, 6, 8 અને 1, 9, ફેર ગોઠવણી ક્યાં કરો, યુગ્મીકરણ આનું થાય એમ જ નથી. તો હવે બાકીના સાયનાઇડ છે એ કઈ રીતના બંધ બનાવે, તો સાયનાઇડ છે પેલાની જેમ જ, હમણાં આપણે જે ત્રીજું એક્ઝામ્પલ જોયું એની જેમ જ, 1, 2, 3 અને 4 સંકરણ શું બની શકે અહીંયા, SP3
શું બનશે સંકરણ sp3 તો સંકરણ કયું બનશે sp3 ચુંબકીય ગુણ શું બનશે અનુચુંબકીય કેમ કે એક ઇલેક્ટ્રોન અયુગ્મિત છે ઉપર જોયું જ છે તમે ભૂમિતિ કેવી રહેશે sp3 સંકરણ હોય તો સમચતુષ્ફલકીય ભ્રમણનો પ્રકાર s કક્ષક આગળ હોય તો શું હોય ઊંચું ભ્રમણ હશે ને એસ કક્ષક આગળ હોય તો ઊંચું ભ્રમણ અને સંકીર્ણનો પ્રકાર શું હોય તો ભ્રમણ મુક્ત સંકીર્ણ શું થશે ભ્રમણ મુક્ત સંકીર્ણ બરાબર તો અહીંયા આપણું આ ચોથું એક્ઝામ્પલ એક પતી ગયું ત્યાર પછી જોઈએ એક અપવાદરૂપ ઉદાહરણ છે MnO4 માઇનસ આ એક ખાસ અપવાદરૂપ બંધારણ છે એની અંદર આપણે જોઈએ તો MnO4 માઇનસ માં મેંગેનીઝ નો ઓક્સિડેશન આંગ શું બની શકે તો Mn વત્તા શું આવશે 4 મોલ્સ ઓફ ઓક્સિજન ઇઝ ઇક્વલ ટુ -1 તેથી Mn વત્તા 4 ઓક્સિજન નો વીજભાર કેટલો થાય -2 ઇઝ ઇક્વલ ટુ -1 તેથી શું આવશે Mn ઇઝ ઇક્વલ ટુ -1 પ્લસ શું આવશે 8 તો Mn ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે +7 બરાબર ત્યાર પછી આપણે મેંગેનીઝ ની ઇલેક્ટ્રોન રચના લખવાની હોય તો મેંગેનીઝ નો પરમાણુ ક્રમાંક 25 છે તો 25 માં 18 ને 2 20 બરાબર એટલે આ કક્ષક કઈ આવશે અહીંયા આપણે આ જે લખેલી છે એ કઈ છે 3D છે પછી આ કઈ આવશે 4S અને આ કઈ આવશે 4P બરાબર સહીમેજ આ બધામાં લખી જ નાખીએ 3D 4S અને 4P તો હવે બે ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયા ત્યાર પછીના 5 કેવી રીતના ભરાશે તો 1 2 3 4 અને 5 હવે Mn નો ઓક્સિડેશન આંક 7 છે તો 7 ઇલેક્ટ્રોન જવા જોઈએ બાહ્યતમ કક્ષાના તો 7 એ 7 ઇલેક્ટ્રોન 1 2 અને 5 ટોટલ 7 ઇલેક્ટ્રોન તો અહીંયા તો કોઈ ઇલેક્ટ્રોન બાકી જ નહીં રહે ખાલી જ પડેલું રહેશે તો સંકરણ કેવી રીતના ગોતવું એ જ ખાસ જોવાનું છે તો અહીંયા ઓક્સિજન જે નિર્બળ લિગેન્ડ છે ઇલેક્ટ્રોનની ફેર ગોઠવણી ન થાય પણ હોય તો થાય ને બરાબર ઇલેક્ટ્રોન તો કોઈ છે જ નહીં તો હવે આની અંદર સંકીર્ણ આપણે સંયોજન જે આપેલું જે છે એનું સંકરણ કેવી રીતના ગોતવું એ એક ખાસ જોઈએ તો ઓક્સિજન ટોટલ કેટલા છે અહીંયા 4 ઓક્સિજન છે હવે આ કક્ષક કઈ હતી 3D આ કઈ છે 4S અને આ કઈ છે 4P આની અંદર મિત્રો ખાસ યાદ રાખવાનું છે આ સંકરણ કેવું બનશે D3S સંકીર્ણ બનવાનું છે D3S એટલે 3D માં અને 1S માં આ અપવાદરૂપ રીતે ભરાય છે હવે તમે એવું ન પૂછતા આવું કેમ આ અપવાદરૂપ કેસ છે આની અંદર સંકીર્ણ સંયોજન કેવું બનશે સોરી આ સંકીર્ણ સંયોજનનું સંકરણ કેવું બનશે તો D3S બનશે D3 અને S તો સંકરણ D3S ભૂમિતિ કેવી હશે સમચતુષ્ફલકીય ખાસ યાદ રાખવાનું છે આની અંદર કોઈ નિસ્બત નથી આપણે આગળ કઈ ભણ્યા પણ નથી એના વિશે પણ D3S અને MnO4- હોય તેનું ભૂમિતિ કેવી હશે એટલે કે બંધારણ કેવું છે સમચતુષ્ફલકીય ચુંબકીય ગુણ જે છે એમાં કોઈ જ અહીંયા ઇલેક્ટ્રોન નથી તો આપણે ચુંબકીય ગુણ અહીંયા નક્કી કરી શકતા નથી કેમ કે ચુંબકીય ગુણ છે એ અયુગ્મિત ઇલેક્ટ્રોન કાં તો યુગ્મિત ઇલેક્ટ્રોન હોય અને એ પણ ડી કક્ષકના પોતાના જે તે ધાતુના હોય તો આપણે નક્કી કરી શકીએ છીએ ભ્રમણનો પ્રકાર અહીંયા કેવો આવશે નીચું ભ્રમણ સુકામે કેમ કે આગળ ડી કક્ષક છે તો આપણે આગળ ભણી ગયા કે નીચું ભ્રમણ અને ભ્રમણ યુગ્મિત સંકીર્ણ અહીંયા હોઈ શકે બરાબર આ પણ બે આપણે અપવાદરૂપ કેસમાં જ અત્યારે અહીંયા લેશું આખે આખી આ જે વાત છે એ પણ જે પૂછાય છે ને આ એક વાત પૂછાય છે તમારે આને ખાસ યાદ રાખવાની છે અને આને ખાસ યાદ રાખવાની છે બરાબર બાકીની ખાસ કંઈ જોવાનું નથી અને આપણે આ પદ્ધતિ જોઈ છે એક્સ્ટ્રા એક્ઝામ્પલની અંદર ત્યાર પછી તમને હોમવર્કની વાત કરી દઈએ કે આજનું તમારું હોમવર્ક શું છે એ જોઈ લ્યો આ તમારું હોમવર્ક છે MnCl6 3- આની અંદર તમારે સંકરણ ભૂમિતિ ચુંબકીય ગુણ ભ્રમણનો પ્રકાર અને સંકીર્ણનો પ્રકાર ગોતવાનો છે બરાબર અને NiCN4 2- છે આની અંદર પણ તમારે આ ત્રણે ત્રણ આમ તો 5-5 વસ્તુઓ ગોતવાની છે બરાબર એટલે વચ્ચે મેં ઓલું એક્ઝામ્પલ કીધું એ તમારે ગણવાની જરૂર નથી એક્ઝામ્પલ નંબર જે 4 હતું એની અંદર FeCN4 1- કીધું છે ને એ તમારે દોરવાની જરૂર નથી ન કરતા પણ આ બે તો કરજો જ બરાબર ખાસ કરવાના છે તો તમને થોડુંક વધારે ખબર પડશે આની અંદરથી એકનું DsP2 સંકીર્ણ સોરી સંકરણ જોવા મળશે
ચુંબકીય ચાક માત્ર એક અહીંયા નવો ટોપિક આપણે આના પછીના લેક્ચરની અંદર ભણવાના છીએ કે ભાઈ સંકીર્ણ સંયોજન હોય તો એમાં ધાતુ આયન માટે ચુંબકીય ચાક માત્ર કેવી રીતના કાઉન્ટ કરવી, અને જે તે 21-30 નંબરના જે પરમાણુ ક્રમાંક છે, આ જે તત્વો છે એની અંદર ચુંબકીય ચાક માત્ર કેવી રીતના નક્કી કરવી એના ઓક્સિડેશન આંક ઉપરથી, તો એ તમારે ખાસ શીખવાની છે. તો એના માટે સૌથી પહેલા આપણે જે સૂત્ર યાદ રાખવાનું છે એ તમારે આ સૂત્ર છે, મ્યુ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ એન એન પ્લસ ટુ બીએમ. આ સૂત્ર તમે એક જગ્યાએ ભણી ગયા છો, ક્યાં? ચેપ્ટર નંબર 4 ધોરણ 11 યાદ હોય તો ચુંબકીય ચાક માત્ર માટેનું સૂત્ર આ પ્રમાણે કંઈક હોઈ શકે એવું તમે ભણ્યા હતા. પણ ઉપયોગ કેવી રીતના થાય છે એ આપણે હવે ભણવાના છીએ, જ્યાં એન એટલે શું હશે? અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાનો મિનિંગ શું કે આપણે અનુચુંબકીય ક્યાંક આપણે કીધું હોય, દાખલા તરીકે અહીંયા આ એક્ઝામ્પલમાં અનુચુંબકીય કીધું તો શું કામ એને કીધું? તો અહીંયા બે ઇલેક્ટ્રોન એવા હતા કે જે કેવા હતા? અયુગ્મિત. તો ત્યાં એન બરાબર શું કરી નાખવાનું હોય? બે કરવાનું. એન બરાબર બે લખીએ એટલે અહીંયા જે જવાબ આવે એ આપણો શું થઈ જાય? ચુંબકીય ચાક માત્ર. બરાબર, તો એ આપણે શીખવાની છે. આ સૂત્ર તમારે પાકું કરવાનું છે અને આ બે એક્ઝામ્પલ 4 માર્કની અંદર પૂછાઈ શકે તો તમને આવડવું જોઈએ. બરાબર, થેન્ક યુ.